હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું પમ્પકિનનો સૂપ. કઢાઈ મૂકશું, તેમાં ઓલિવ ઓઇલ 2 ચમચી નાખશું, ડ્રાય જીરું નાખશું, ટમાટર, આદુ લસણ મરચાં મેં આગળથી જ ક્રશ કરેલા છે. આદુ લસણ મરચાં થઈ ગયા છે. આપણે પમ્પકિન નાખશું. મેં આગળથી જ કાપીને તૈયાર કરી રાખ્યા છે. અડધું ગાજર નાખવાનું છે, નાનું એવું બટેટું નાખવાનું છે, ટેસ્ટ પ્રમાણે સોલ્ટ નાખવું. વાર નથી લાગતી, હલાવી અને 5 મિનિટ ઢાંકી દેવાનું છે. ચડી જાય પછી આપણે ક્રશ કરશું. હવે આપણું પમ્પકિન ચડી ગયા છે. એકદમ સોફ્ટ થઈ ગયા છે. ઠંડુ થાય પછી આપણે મિક્સરમાં થોડું પીસવાનું છે. જોઈ શકો છો એકદમ જાડું ફાઇન સ્મૂથ થયું છે. જોઈએ એવું તમે પાતળું કરી શકો છો. ધાણા નાખશું. હવે આપણું સૂપ રેડી છે. તમે જોઈ શકો છો એકદમ કલર ફાઇન આવ્યો છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ મારો વિડીયો ગમે તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં લખજો મારી રેસીપી કેવી લાગી. તમને આગળની રેસીપી જોવા મળશે. થેન્ક યુ.